હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ દિવાળી સ્પેશિયલ અથવા તો કોઈ પણ તહેવારમાં ખાઈ શકાય તેવી રવાની બરફી। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ રવાની બરફી। મિત્રો, રવાની બરફી બનાવવા માટે મેં આ ગેસ ઉપર એક પેન મૂકી છે અને આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં 2 થી 3 ચમચી જેટલું ઘી નાખીશું। 2 ચમચી અત્યારે નાખીશું આપણે। ઘીને ગરમ થવા દેશું। ઘી ગરમ થઈ ગયું છે। હવે આપણે આ 1 કપ મેં આ સૂજી રવો લીધેલો છે, સૂજી અથવા રવો લીધેલો છે, એ આમાં જવા દેશું। હવે આપણે આને આવી રીતે શેકી લેશું। આ ઘીની જગ્યાએ તમે તેલમાં પણ શેકી શકો છો। હવે આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે શેકી લેશું। આપણે આને વધારે નથી શેકવાનો, એકદમ બ્રાઉન ઉપર નથી થવા દેવાનો, થોડો આછો બદામી કલર થાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે। આ તમે દિવાળીમાં અથવા કોઈ પણ તહેવારમાં ખાઈ શકો છો બનાવીને, એકદમ મસ્ત થાય છે। આવી રીતે મિત્રો 1-2 મિનિટ માટે મેં શેકી લીધેલું છે। હવે આ કોકોનટ પાવડર લીધેલું છે એને પણ ભેગું શેકી લેશું। 2 ચમચી મેં લીધેલું છે, એનો પણ ટેસ્ટ બહુ સરસ આવે છે આપણે રવાની બરફીમાં। એને પણ આવી રીતે સાથે શેકી લેશું। ઘીની જરૂરિયાત પ્રમાણે જ આપણે ઘી નાખવાનું છે, આપણે વધારે ઘી નથી નાખવાનું। આમાં મને થોડા ઘીની જરૂર છે, થોડું અડધી ચમચી જેટલું ઘી નાખું છું। હા, અડધી ચમચી હું ઘી નાખું છું। બે ચમચી મેં પહેલાં ઘી નાખેલું છે અને અડધી ચમચી હવે નાખેલું છે। ટૂંકમાં 2.5 ચમચી આપણે ઘી જોયું છે 1 કપ રવાની બરફીમાં। હવે આવી રીતે આપણે 1-2 મિનિટ માટે શેકી લેશું। મિત્રો, આવી રીતે આપણે રવો શેકવાનો છે, આછો ગુલાબી કલર આવો થઈ ગયો છે। હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું। મિત્રો, હવે મેં આવા જે આપણે રવો શેકેલો છે એ જ પેનમાં આપણે ખાંડની ચાસણી લઈ લેશું। તો મિત્રો, આ મેં 1/4 કપ ખાંડ લીધેલી છે અને એમાં આપણે આ અડધો કપ પાણી નાખીશું અને આપણે આને 1 તાર જેટલી ચાસણી લઈ લેશું। આવી રીતે આપણે 1-2 મિનિટમાં ચાસણી આવી જશે। મિત્રો, એમાં આપણે ઓરેન્જ ફૂડ કલરને જવા દેશું, સરસ આપણી બરફીનો કલર આવી જાય। મિત્રો, આપણે આમાં જોઈ લેશું। આપણે મિત્રો 1 તાર જેટલી ચાસણી લેવાની છે। આવી રીતે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે શેકેલા રવાને એમાં જવા દેશું અને આવી રીતે મિક્સ કરી લેશું અને ફરીથી આપણે આને 1-2 મિનિટ માટે આવી રીતે ચલાવવાનું છે, જ્યાં સુધી આપણી આ બરફી પેન ના છોડવા માંડે ત્યાં સુધી આપણે આને આવી રીતે ચલાવવાનું છે।
હવે આમાં આપણે 2 ચમચી જેટલો મિલ્ક પાવડરને જવા દેશું. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. આમાં મેં 2 ચૂટકી જેટલો ઇલાયચી પાવડરને પણ જવા દીધો છે ને આવી રીતે સરસ આપણું બરફી પેન છોડવા માંડી છે. સરસ એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે થોડું હાથમાં લઈને જોઈ લેશું. આવી રીતે સરસ એકદમ સરસ ગોળી બની ગઈ છે એટલે આપણી બરફી તૈયાર થઈ જશે. સરસ એકદમ મસ્ત. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મિત્રો હવે આપણે આ પ્લેટમાં આપણી બરફીને લઈ લેશું અને સરસ એમાં સેટ કરી લેશું. આવી રીતે પ્લેટમાં મેં લઈ લીધેલી છે. આ પ્લેટમાં મેં બટર પેપર રાખી અને ઉપર ઘી લગાવી લીધેલું હતું અને તમે બટર પેપર ના હોય તો આવી રીતે પ્લેટમાં પણ લઈ શકો છો. ઘીથી ગ્રીસ કરી લેવાનું પહેલાં. હવે આપણે આને કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લેશું. હવે આવી રીતે પ્રેસ કરી દેશું ટેચુડિયાની મદદથી. હવે મિત્રો આપણે આને 1-8 કલાક માટે રહેવા દેશું. મિત્રો હવે આપણે અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે. આપણી સરસ બરફી સેટ થઈ ગઈ છે. હવે આપણે આ બટર પેપરને લઈ લેશું. હવે એક પ્લેટમાં આપણે આને લઈ લેશું. હવે આપણે આમાં કાપા કરી લેશું. સાઈડની પહેલાં આવી રીતે કાઢી લેશું. હવે આપણે આવી રીતે એને કાપા કરી લેશું. તમે તમારી રીતે કટ કરી લેવાનું છે. કેટલી મસ્ત હું કાપું છું ત્યાંથી તમને ખબર પડતી હશે કે આપણી બરફી કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને 1 કપ રવામાંથી આપણે જેવડી બરફી કરવી હોય એવડી કરી લેવાની. હવે આપણે આમાં એક ઊભો આવી રીતે કટ કરી લેશું. મિત્રો આવી રીતે મેં આ એક પ્લેટમાં લઈ લીધેલી છે. 1 કપમાંથી આપણે નાના પીસ કરીએ તો 12 થી 13 પીસ થાય. અમે મોટા પીસ કરેલા છે એટલે આવી રીતે 8 થી 9 પીસ થઈ ગયા છે. તો મિત્રો આજે આ રવાની બરફીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.